हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। वेलकम बेक टू माय चेनल। आज આપણે બનાવીશું દમાલું। દમાલું બનાવવા માટે મેં લીધા છે અહીં નાના નાના બટાકા, જેને સરસ પાણીમાં ધોઈને બાફવા મૂકવાના છે। અહીં આપણે 2 સીટી થવા દેવાની છે। ત્યારબાદ એમાં થોડું મીઠું એડ કરવાનું છે અને થોડું પાણી। ત્યારબાદ આપણે ગેસ પર બાફવા મૂકી દઈશું। દમાલું બનાવવા માટે મેં અહીં લીધા છે કાજુ, જેને 15 મિનિટ માટે પલાળીને મૂકી દીધા હતા। ત્યારબાદ છે ટમેટા, ડુંગળી, ધાણા, લસણ, લીલા મરચાં અને આદુનો ટુકડો। ત્યારબાદ આપણે ડુંગળીની અહીં ગ્રેવી કરી લેવાની છે। ત્યારબાદ અહીં ટમેટાની ગ્રેવી કરી લેવાની છે। ત્યારબાદ કાજુમાંથી પાણી મેં અહીં નિતારી લીધું છે। ત્યારબાદ કાજુની પેસ્ટ બનાવે છે। કાજુ, લસણ, લીલા મરચાં, આદુનો ટુકડો ને થોડા ધાણા ક્રશ કરી લેવાનું છે। અહીં ડુંગળી અને ટમેટાની ગ્રેવી તૈયાર છે। આ છે કાજુ, લસણ, મરચાં, આદુ અને ધાણાની પેસ્ટ। ત્યારબાદ આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું। અહીં મેં લીધા છે સૂકા અને લીલા લાલ મરચાં, લીમડો, તજ, નાની તીખી મરચી। અહીં મેં દમાલું મસાલો લીધો છે, તેમાં થોડું પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। અહીં તેલ ગરમ થઈ ગયું છે, તેમાં નાખી સૌથી પહેલાં હિંગ। ત્યારબાદ નાખીશું ડુંગળીની ગ્રેવી। ત્યારબાદ નાખીશું કાજુ, લસણ અને મરચાંની પેસ્ટ। સરસ રીતે સાતળી લેવાનું છે। ત્યારબાદ નાખીશું ટમેટાની ગ્રેવી। સરસ રીતે સાતળાઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે। ત્યારબાદ નાખીશું હળદર, સ્વાદ અનુસાર મીઠું, દમાલા મસાલાની ગ્રેવી અને લાલ મરચું। ત્યારબાદ નાખીશું થોડી ખાંડ। ત્યારબાદ નાખીશું બોઇલ કરેલા બટાકા। સરસ રીતે મિક્સ કરી લેવાના છે। થોડી વાર માટે આપણે એને પકવવા દેવાના છે, જેથી કરીને સરસ મસાલો બટાકામાં મિક્સ થઈ જાય। ત્યારબાદ નાખીશું દહીં। સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। નાખીશું ધાણા। તો આપણું દમાલું છે તૈયાર, જેને તમે રોટલી સાથે, નાન સાથે, પરાઠા સાથે સર્વ કરી શકો છો। પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। બાય, સી યુ ઇન નેક્સ્ટ વિડીયો।